પાછો શિલ્પન સ્થાપત્ય વિશે આપણે ભણીશું તો આપણે જે વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓ જે છે એ પ્રાચીન સંસ્કૃતિઓ જે ચારથી પાંચ જે છે ગ્રીક ચીન ઈરાન ઈરાકની સંસ્કૃતિ અને ભારતની સંસ્કૃતિ આ બધી સંસ્કૃતિઓમાં એ ફક્ત ભારતની અને ચીની સંસ્કૃતિ તે ટકેલી છે બાકી ત્યાં હજારો વર્ષ જૂની સંસ્કૃતિ બધી નષ્ટ પામી તો ભારતીય સંસ્કૃતિ આજે પણ 5 થી 7 હજાર વર્ષ પહેલાંની જે જૂની સંસ્કૃતિ છે આજે પણ એ ટકી રહી છે તો એની એ એટલી બધી મહત્તા એ આપણા માટેની ગૌરવની બાબત છે તો એ આપણા એ સંસ્કૃતિમાં આપણા વારસામાં પહેલાં આપણે આપણે ભારતનું સ્થાપત્ય અને શિલ્પનો વારસો વિશે જોઈએ તો સૌથી પહેલાં આપણે શિલ્પ વિશે આપણે જોઈએ કે શિલ્પ એટલે શું તો કે શિલ્પકાર પોતાની મનોભાવનાઓને હથોડીની સીની વડે જે કંડારીને જે કાંઈ શિલ્પ ધાતુ પથ્થર કે લાકડામાં કોતરીને જે બનાવે એની શિલ્પ કહેવામાં આવે છે ત્યારે સ્થાપત્ય એટલે શું તો કે જે કોઈ કારીગર કે ઘણનાર ઇમારતો કે કિલ્લાઓ રાજમહેલો રસ્તાઓ બાંધકામો કે મંદિરો ગુમજો મસ્જિદો વગેરેનું જે કાંઈ નિર્માણ કરે એને સ્થાપત્ય કહેવામાં આવે છે તો આ દ્રષ્ટિએ આવા આપણા આપણા શિલ્પ અને સ્થાપત્ય હજારો વર્ષનું આજે પણ જે ટકી રહ્યા છે તે આપણા માટે ગૌરવની એ બાબત છે ત્યાર તો આ સૌથી પહેલાં આપણે સ્થાપત્યમાં સૌથી જૂના વર્ષના સ્થાપત્યો ક્યાં તો આપણે એવા 5 હજાર વર્ષ પહેલાં જૂનાના હતા એવા કેટલાક આધ્યાત્મિક નગરો મળી એવા જે ખોદકામ કરતા જે એના ખીંડે વ્યવસ્થામાં તો એમાં પહેલાં આપણે જોઈએ પ્રાચીન ભારતનું એ નગર આયોજન એટલે જોઈએ જોઈએ તો કેવા પ્રકારનું આ નગર આયોજન તો આ નગર આયોજન એ 3 દ્રષ્ટિએ એના વિભાગ પડે છે પહેલાં જોઈએ શાસક અધિકારીઓ નગર બીજું અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું રૂપનું નગર હતું અને ત્રીજું સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું એ નિશ્ચું નગર હતું તો આ ત્રણેયમાં એ પહેલાં શાસક અધિકારીનો ફળ એવો પ્રકારનો જે ઊંચા વચ્ચેના ભાગમાં ટીમા ઉપર ઊંચાવાળા ભાગમાં એ શાસક અધિકારીનો ઘર હતો જ્યારે અન્ય અધિકારીનો આવાસ ધરાવતું એ ઉપર નગર હતું એ રાજાઓના ઘરની ફરતે એ બીજા ભાગમાં જે હતો જે એના મકાનો 2 થી 3 2 માળના અને 4 થી 5 ઓરડાવાળા જે હતા જ્યારે ત્રીજું સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નિશ્ચું નગર એ ફરતે એ નગરની ફરતે અધિકારીના પછીના ભાગમાં એ નીચાણવાળા ભાગમાં જે હતા જે કાચા મકાનો હતા કાચીકોના એ બનાવેલા હતા અને એમાં ખાસ કરીને આ સામાન્ય લોકો એ એના ઓરડાઓ કાચી માટીના ઈંટોના અને બે થી ત્રણ નગર એક જ માળના એમાં હતા તો આવું એ નગર આયોજનમાં એ હતું ત્યાર પછી બીજું આપણે જોઈએ કે મોહેંજોદડો મોહેંજોદડો એ હાલમાં અત્યારે પાકિસ્તાનમાં આપણા સિંધુ નદીના તટ ઉપર એ ત્યાં એવા નગરના અવશેષો મળી એવા મોહેંજોદડો મોહેંજોદડોનો અર્થ થાય મરેલાઓનો ટેકરો લેંગ્વેજ કાતી 1000 વર્ષ પહેલાં જે આપણે આપણું નગર છે દબાઈ ગયું એમાં જે અવશેષો 8 મિત્રો માણસોને બધું દટાઈ ગયા ઢીકલો થયેલો છે એટલે એને મોહેંજોદડો એવું નામ આપવામાં આવ્યું મરેલાઓનો ટેકરો તો આપણે આ બી પતંગ મળી એવું તો આની જે ખોદકામ કરતા છે એની એ જે કાંઈ આપણે જે માહિતી મળી કે એનું આયોજન નગર આયોજન કેવો હતો રસ્તાઓ કેવા હતા આખું મળી એવું તો એનું પહેલાં આપણે જે નગરસના કેવા પ્રકારની હતી તેની નગરસના પણ એ પણ આ એ આવી રીતે પ્રાચીન ભારત નગર આયોજનમાં એ 4 થી 5 ઓરડાવાળા મકાનો વગેરે હતા અને રસ્તાઓ એકબીજાના કાટખૂણે હતા અને રાજાઓના ઊંચા ઉપલા પીટીકા ઉપર એ ઊંચા પોટલા ઉપર એ બનાવવામાં આવતા હતા મકાનો એ બધા લોકોના શું કામ કે ભેંસને વરસાદથી એ મકાનો પડીને જાય ભેંસના લાભ લેવા માટે ઊંચી પીટીકા ઉપર બનાવવામાં આવતા એ પ્રકારનું નગર આયોજન હતું કે આપણે રસ્તાઓ જોઈએ તો રસ્તાઓ કેવા તો દરેક રસ્તાઓ એ એકબીજાના કાટખૂણે મળે એવા હતા અને એ વખતના સમયગાળામાં પણ એ રસ્તાઓ એકદમ પહોળા એટલે લગભગ 9.75 મીટર એટલે કે 5-10 મીટર પહોળા એવા રસ્તાઓ હતા અને એ ઝાડ રસ્તાઓ એ આવા મોટા રસ્તાઓ હતા જ્યારે બીજા રસ્તાઓ સાંકડા નાના ગલીમાં પડતા એટલે આ બધા રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા અને એ બધા રસ્તાઓ ફરી પાછા એ ઝાડ મેઇન રસ્તો જે હતો ત્યાં એકબીજાને કાટખૂણે છેદે એવા પ્રકારના કાટખૂણે એમને મળી જતા હતા આવા રસ્તાઓ બીજા હતા અને રસ્તાની બંને બાજુ દેવો માટેના થાંભલાઓ પણ એ મૂકવામાં આવતા હતા એનો એ પ્રકારના રસ્તાઓ હતા ત્યાર પછી આપણે એના ગટર યોજના
તો આજથી 7000 વર્ષ પહેલા એ આધુનિક યુગમાં જે રીતે ગટર યોજના જે બનાવવામાં આવી હતી એથી પણ વિશેષ પ્રકારની ગટર એ રચનાઓ એ આનું આયોજન એ સમયકાળમાં પણ હતું એમ કહેવાય છે કે વિશ્વમાં આવી ગટર યોજનાની એ રચના વિશ્વમાં એ એક ભૂમધ્ય સમુદ્રના કિનારે ટાપુ છે વિશ્વમાં બીજે ક્યાંય નહીં અને ફક્ત એક આપણા ભારતીય સંસ્કૃતિના એ મોંઝાની સિંધુકીની સંસ્કૃતિમાં આવી હતી તો એમ કહેવાય છે કે એ સમયકાળમાં પણ એ સ્વસ્થતાની બાબતે એ કેટલી બધી સુગરતા અને મહત્વ એ ધરાવતા હતા એ આપણા પૂર્વજો એના પરથી આપણે એ ખ્યાલ આવે છે તો આ ગટર રસ્તાઓ ગટરો પણ એવા પ્રકારની કે મેઇન રસ્તાના નીચેના ભાગમાં એ ગટર એ આવતી હતી અને દરેક મકાનના દરેક ઘરે ઘરે લોકો પોતાના ખાળકો હરાવતા અને ખાળકોમાં પાણી ભરાઈ જાય એટલે ઉપરથી ઉપરનું પાણી વધારે પાણી નાની ગટરો દ્વારા નાની ગટરો ગલીમાં રાખવામાં આવતી હતી અને નાની ગટરો દ્વારા એ બધું નાની ગટરોનું પાણી ફરી પછી મેઇન ગટરના મુખ્ય એ ગટરમાં આવી જતું અને એ બધું ગટરનું પાણી બહાર બહાર નું એનું મથક એ કરી દેવામાં આવતું તો આવી રચના પણ એ સમય ગાળા દરમિયાન થતું એ પછી ત્યાં એક જહાજ સ્નાનાગર પણ એક મળી આવ્યું કે જેનો ઉપયોગ લોકો એ ઉત્સવો તહેવારોના સમયમાં લોકો આખો નગર એનો ઉપયોગ કરતા હતા છે એવું એ એના અવશેષો પરથી આપણે જાણી શકીએ બીજું જે છે જહાજ મકાનો પણ મળી આવ્યા હડપ્પા જે છે ત્યાં તો કે પંજાબમાં એ મોન્ટે કોકરી જિલ્લો જે છે ત્યાંથી આ પ્રયોગ નગર મળી ગયું છે અને તેની સંશોધક એની શોધખોળ તો એ લગભગ 1921માં સર જોહન ના દ્વારા દિયારામ અને ભારતના પુરાતત્વવિદ એવા દિયારામના હસ્તકથી એ ખોદકામ કરવામાં આવ્યું અને ત્યાં આપણે આ નગર મળી ગયું તો એ હડપ્પાનું દક્ષિણ ભાગમાં ની બાજુમાં એક ભવાગરા ગામ છે ત્યાંથી આપી નગરમાં આવ્યું તો આ નગર જે છે એ પણ એ ઉત્ખનન કરતા ત્યાં ઘણા બધા અવશેષો મળી આવ્યા આ ત્યાં પણ નગરનું આયોજન એ ક્રમબદ્ધ એના રસ્તાઓ એના બધે કેટલાક ધાતુ દળવાની ભઠ્ઠીઓ વગેરે પણ એ મળી આવ્યા અને આ ત્યાંનું નગર એ સમયગાળાના પ્રાચીન ભારતનું એ મોટું બંદર હતું એમ પણ એના અવશેષો પરથી આપણે કહી શકીએ એવા બધા અવશેષો મળી આવ્યા અને આ બધા મકાનો એ ઈટો પથ્થરોના એ બનેલા હતા એ આના પરથી એ આપણે અવશેષો દ્વારા એ કહી શકીએ અને ત્યાર પછી બીજા આપણા ગુજરાતના બીજા પણ એક એ આવા અવશેષો મળી આવ્યા એમાં જે બોથલ જે ખંભાતના ખાતે 18 કિલોમીટર દૂર એ ધોળકાની બાજુમાં એ આવ્યું છે આ બોથલ જે સાબરમતી નદી અને ભોગાવ નદીના વચ્ચેના પટ ઉપર એ આ એ બોથલ આવ્યું છે તો આ એક બોથલે પણ એ સમયનું એ મોટો બંદર છે તો એના ઉપરથી એ આપણે કહી શકીએ કે બોથલ એ પણ આપણે પુરાતત્વ વિભાગ એ સ્થળ જે હતું અને તે ત્યાં વાહન લાદવા માટેની એ ગોદી પણ એ બનાવવામાં આવી હતી તો એ દ્રષ્ટિએ એ અગોતર પણ આપણે પ્રાચીન ભારતનું અડપી સંસ્કૃતિનું એક અવશેષનું એ મન એ નગર મળી એવું છે એ સિવાય આપણા ગોંડલ પાસેનું રોજડી મોરબી પાસેનું રાજગઢ વગેરે સ્થળે પણ આપણા પ્રાચીન સમયના અવશેષો નગર આયોજન ત્યાં એ મળી આવ્યું છે તો આમ એ આપણા પ્રાચીન સમયના સ્થાપત્યની દ્રષ્ટિએ પણ કેટલી આગવી શું ધરાવતા હતા એના ઉપર આપણે શીખીએ છીએ હવે ત્યાર પછી જોઈએ આપણે મૌર્યકાલીન કળા આજે આપણે નગર આયોજન એ તો આજથી 5-7 હજાર વર્ષ પહેલા જૂનાની જૂના સમયની આ એ નગર આયોજન એ સ્થાપત્ય કલા કાર્ય કરી હતી એ મૌર્યકાલીન કલા જે છે એટલે ઈસ્વીસન પૂર્વની સમયકાળ દરમિયાન એ યાદ હોય અહીં સુધી આપણે
એ રાખી બાકીનો આવડે ફ્રી પાછળ જો નમસ્તે ત્યાં રહેવા.